નમસ્કાર મિત્રો, વેલકમ ટુ એસકે પ્રોગ્રામિંગ. તો આજના વિડીયોમાં એક આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરવાનું છે એડવાન્સ જાવામાં. તો તેનું આઉટપુટ અહીંયા હું તમને ડિસ્પ્લે કરું. અહીંયા એક તમને શો બટન બતાવે છે, બરાબર. હવે એના પર તમે ક્લિક કરો ને એટલે તમારું લેબલ જે છે એ ડિસ્પ્લે થાય અને એમાં લખેલું છે એસકે પ્રોગ્રામિંગ અને બટનનું ટેક્સ્ટ જો હવે હાઈડ થઈ ગયું. હવે હું હાઈડ પર ક્લિક કરું ને, દાખલા તરીકે જો મેં ક્લિક કરી તો પેલું લેબલ છે હાઈડ થઈ જાય અને બટનનું ટેક્સ્ટ છે એ શો થઈ જાય. શો હોય તો હાઈડ હોય તો શો, આવી રીતે. આ પ્રેક્ટિકલ કઈ રીતે પરફોર્મ કરવું એ હું આજે તમને સમજાવવાનો છું, બરાબર. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા એક પ્રોજેક્ટ ઓલરેડી ઓપન છે, બરાબર. તો અહીંયા હું પહેલા આપણે ફ્રેમનો યુઝ કરવાનો છે એટલે પેકેજ પહેલા ઇમ્પોર્ટ કરી દઈએ awt.start. ઓકે. સેકન્ડ થિંગ કે ફ્રેમનો યુઝ કરવો છે એટલા માટે એક્સટેન્ડ કરવી પડશે ફ્રેમ ક્લાસને આપણે એક્સટેન્ડ ફ્રેમ. ઠીક છે. હવે શું લેવાનું છે આપણે, તો કે એક લેબલ અને એક બટન, તો એનો ઓબ્જેક્ટ બનાવી દઈએ લેબલ LBL. હવે આ બધું હું તમને ડીપમાં અત્યારે નહીં સમજાવું કારણ કે ઓલરેડી મેં વિડીયો એના બનાવ્યા છે અને જો તમે એ વિડીયો નથી જોયા તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરી દઈશ, જે ગુજરાતી અને હિન્દી બંને લેંગ્વેજમાં અવેલેબલ છે. તો એ વિડીયો તમે જોઈ લેજો. તો આ બંનેનો ઓબ્જેક્ટ બની ગયો. હવે શું કરવાનું, તો કે આ જે ક્લાસ છે જ્યારે પણ આપણે ફ્રેમ ક્લાસને એક્સટેન્ડ કરીએ ત્યારે એનો જે કંઈ પણ ઓબ્જેક્ટનો કોડ લખવાનો હોય છે, બટન લેબલ કંટ્રોલ જે કંઈ એનો કોડ આપણે કન્સ્ટ્રક્ટરની અંદર લખીએ છીએ. કન્સ્ટ્રક્ટર બનાવી દઈએ, બરાબર. હવે મેમરી એલોકેટ કરી દઈએ લેબલ અને બટન માટે. લેબલનું ટેગ શું આપવાનું છે, તો કે એસકે પ્રોગ્રામિંગ. એવી જ રીતે બટનનું પણ કરી દઈએ btn = ન્યુ બટન. બટન ઉપર હું હાલ આપું છું શો, બરાબર. હવે શું કરવાનું, તો કે ફ્રેમની અંદર લેબલની પોઝિશન સેટ કરી દઈએ પહેલા, એટલે કે સેટ બાઉન્ડ. પોઝિશન હું રાખું છું એની 250, 100, 110 રાખીએ. આ જે 110 છે એ લેબલની વિડ્થ છે, બરાબર, and 50. તો એવી જ રીતે બટનનું પણ સેટ કરી દઉં. આમાં હું રાખીશ 300, 100, 50, 50, બરાબર. આ પોઝિશન તમારે જે ફ્રેમ હોય જોઈને નક્કી તમે કરી શકો છો. અત્યારે હું રાખી દઉં છું, હમણાં એવું લાગે તો આપણે એડજસ્ટ કરશું. ત્યાર પછી હવે શું કરવાનું છે, તો પોઝિશન આપી દીધું. હવે શરૂઆતમાં જો બટન જે છે એ શો દેખાતું હોય છે, બરાબર, બટનનું ટેક્સ્ટ શો હોય છે, તો ત્યારે આપણું લેબલ બતાવવું ના જોઈએ. તો લેબલને હાઇડ કરવા માટે છે lbl.setVisibility ફોલ્સ કરી દેવાની, બરાબર. ફોલ્સ કરો એટલે એ તમને લેબલ બતાવે છે નહીં. ત્યાર પછી હવે લેબલને આપણે બેકગ્રાઉન્ડ કલર પિંક કરતો, lbl.setBackground કલર પિંક કરી દઈએ. આ રેડ છે અને રિમૂવ કરીને પિંક કરી દઈએ, બરાબર. હવે આ લેબલને આપણે શું કરવાનું છે, ફ્રેમમાં એડ કરવાનું. તો એડ કરીને પાસ કરી દેવાની આર્ગ્યુમેન્ટ LBL એટલે કે કંટ્રોલનું નામ. એવી જ રીતે બટનને પણ એડ કરી દઈએ. આ કામ આપણું એટલું થઈ ગયું. હવે શું કરવાનું, તો કે પહેલું સ્ટેપ કે આપણી જે ફ્રેમ છે એનું લેઆઉટ જે હોય નલ સેટ કરી દેવાનું, સેટ લેઆઉટ નલ. ત્યારબાદ આપણે શું કરવાનું છે, તો કે ફ્રેમ જે છે એની સાઈઝ નક્કી કરવાની. તો કે સેટ સાઈઝ નામની મેથડ છે, સેટ સાઈઝ, બરાબર, 500, 500 એટલે 500 બાય 500 ની બનશે. ત્યાર પછી તો કે એની વિઝિબિલિટી ટ્રુ સેટ કરવી પડે, નહીતર એ ફ્રેમ આપણને ના બતાય. તો અહીંયા મેં કરી દીધું ટ્રુ. હવે આ કોડને હું જો રન કરીશ તો આઉટપુટ નહીં મળે. કેમ કે આ જે કંઈ પણ કોડ છે આપણે ક્યાં લખ્યો, કન્સ્ટ્રક્ટરમાં. તો કન્સ્ટ્રક્ટરમાં જ્યારે પણ આપણે લખ્યો હોય ત્યારે એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરવો પડે. તો ક્લાસનું નામ હું કોપી કરી લઉં, સિમ્પલી અહીંયા પબ્લિક સ્ટેટિક વોઇડ મેન મેથડમાં જાઓ અને ત્યાં લખો ન્યુ અને ક્લાસનું નામ કોપી પેસ્ટ કરી દઈએ. આવી રીતે તમે સિમ્પલી મેમરી એલોકેટ કરી શકો અને અહીંયાથી હવે તમે રન કરી શકશો. તો તમારું જે શો છે બટન એ બતાવે છે, પરંતુ લેબલ બતાવતો નથી. શા માટે એવું થયું, તો એનું પણ જોઈ લઈએ. તો આ 250 જે છે શું છે, તો કે x ની વેલ્યુ છે. ત્યાર પછી અહીંયા જે 100 છે શું છે, તો કે y છે. તો આ જે લેબલનો y છે એ 100 એટલે કે આ જો 1 2 3 એવી નીચે આવે, ઉપરથી નીચે આવે એ 100 પોઝિશન એ ગણે, બરાબર. સપોઝ અહીંયા આપણે 15 લખ્યા છે ત્યાં તમારે 100 છે, તો LBL ની એ પોઝિશન પણ 100 છે અને બટનની પણ 100 છે. તો શું થયું, લેબલને તે ઓવરરાઇટ કરી દેશે. તો એના માટે આ જે બટનની પોઝિશન છે એ આપણે ચેન્જ કરવી પડે. તો એનો હું 200 આપી દઉં, બરાબર. એટલે હવે તમને શું થશે, બંને વસ્તુ
બતાશે. તો અહીંયા કંઈક હજી મિસ્ટેક થઈ, આપણું લેબલ છે હાઈડ આવે છે, તો હવે લેબલને ફાઇન્ડ કરવું પડશે. તો શું થઈ શકે, અહીંયા આપણે પિંક લખ્યું છે બરાબર, એ આપણે ડોટ કરીને કંટ્રોલ સ્પેસ આપી દઈએ તો એમાં કઈ રીતે પિંક લખે છે, તો એક તો એમાં બંને કલર અવેલેબલ છે, એનો કોઈ ઇશ્યુ નથી બરાબર. તો અહીંયા આપણે સેટ લેઆઉટ પહેલા નલ કર્યું છે, આ બધું બરાબર કરેલું છે. તો હવે શું ચેક કરવાનું રહ્યું, આપણે ફરીવાર એક્ઝિક્યુટ કરી જોઈએ એકવાર, તો ના આવે તો કંઈક કરીએ. હજી પણ શો આવે છે, નથી આવતું, શા માટે નથી આવતું, ખોટે ખોટું આપણે ફાઇન્ડ કરીએ, કેમ કે અહીંયા જે વિઝિબિલિટી આપણે છે લેબલની એ આપણે ફોલ્સ કરી છે, એટલે લેબલ ડિસ્પ્લે નથી થતું. અહીંયા હું કમેન્ટ કરી દઉં બરાબર. હવે પેલા આને ટર્મિનેટ કરી દઈએ સ્ટોપ, હવે રન કરું તો આપણું લેબલ ડિસ્પ્લે થયું બરાબર. તો હવે શું કરશું, અહીંયાથી પાછું સ્ટોપ કરી દઈએ. પરંતુ આ જે ઓવરરાઇટનું મેં તમને સમજાવ્યું ને એ તો સાચું જ છે, એ ખોટું ના સમજતા. અહીંયા હું 100 કરું છું બરોબર, એટલે ઓવરરાઇટ થશે, આમાં લેબલની ઉપર બટન આપવું આવશે, અને એ અહીંયા 250 છે તો અડધું લેબલ છે ડિસ્પ્લે થશે આપણને, એની ઉપર ઓવરરાઇટ થશે. તો એસ્કેપ પ્રોગ્રામિંગ જે લખ્યું છે એની ઉપર બટન ઓવરરાઇટ થયું, પણ આપણને લેબલ બતાય છે પણ બટન બતાતું નથી. તો અહીંયાથી સ્ટોપ કરી દઈએ આપણે. હવે સેકન્ડ સ્ટેપ, આ 100 છે એને હું 200 કરી દઉં બરાબર, અને અહીંયા જે વિઝિબિલિટી છે એને હું ફોલ્સ જ રાખું છું બરાબર, એટલા માટે લેબલ ડિસ્પ્લે થતું નથી. હવે પોઝિશન તો થોડી ઘણી કામથી આમ કરીએ તો અહીંયા 220 કરી દઈએ, અહીંયા કરી દઈએ આપણે 300 બરાબર છે, કંઈક આવું આપણને બતાવે બરાબર. લેબલ નહીં બતાતું પણ કોઈ વાંધો નહીં, કેમ કે આપણે વિઝિબિલિટી એની ફોલ્સ કરી છે અહીંયા, એટલા માટે. હવે શું કરવાનું કે જે શો બટન આપણને બતાય છે એના પર ક્લિક થાય બરાબર, તો લેબલ શો થવું જોઈએ અને બટનનું જે ટેક્સ્ટ છે હાઇડ થઈ જવું જોઈએ. તો એની માટે આપણે બટન ક્લિક ઇવેન્ટ જનરેટ કરવું પડે. એ જનરેટ કરવું હોય તો અહીંયા તમારે જો ક્લાસ હોય તમારો ક્લાસ, ત્યાં તમારે તેનું ઇન્ટરફેસ ઇમ્પ્લિમેન્ટ કરવું પડે, એટલે કે ઇમ્પ્લિમેન્ટ એક્શન લિસ્નર કરવું પડે. એક્શન લિસ્નર જે છે ઇન્ટરફેસ છે બરાબર, કંટ્રોલ સ્પેસ આપો એટલે આવી જશે, અહીંયા એન્ટર મારી દેવાનું એટલે ડાયરેક્ટલી ઉપર એનો જે ક્લાસ જે કંઈ પણ હશે એ ઇમ્પોર્ટ થઈ જશે. હવે અહીંયા તમે ચેક કરો, અહીંયા શો હાઇડ બટન પર રેડ લાઈન આવે એટલે એરર આવે, ત્યાં કર્સર રાખીને અલ્ટર એન્ટર પ્રેસ કરવાનું છે અને ઇમ્પ્લિમેન્ટ ઓલ એબ્સ્ટ્રેક્ટ મેથડ પર ક્લિક કરજો. જેવું તમે ક્લિક કરશો એટલે એરર જતી રહેશે અને નીચે જોશો તો એક મેથડ એડ થયેલી છે ઓવરરાઇડ કરીને બરાબર. તો આ જે અંદર જે કોડ છે આ થ્રો કરીને બરાબર, એને હું હટાવી દઉં છું. હવે જે કંઈ પણ કોડ લખવાનો છે ક્યાં લખવાનો છે, અહીંયા લખવાનો છે. પરંતુ એક વાત તમારે ખાસ નથી ભૂલવાની, કઈ વાત નથી ખાસ ભૂલવાની, કે જ્યારે પણ તમે એક્શન લિસ્નર ને શું કરો છો, ઇમ્પ્લિમેન્ટ કરો છો, ત્યારે કમ્પલસરી અહીંયા કન્સ્ટ્રક્ટર ની અંદર આવીને અહીંયા તમારે શું કરવાનું, તો કે btn ડોટ એડ એક્શન લિસ્નર થ્રુ ધીસ બરાબર, btn ડોટ એડ એક્શન લિસ્નર અને બ્રેકેટમાં આવશે ધીસ. આ જો લાઈન તમે યુઝ નહીં કરો તો તમે બટન ક્લિક કરશો, તમે અહીંયા એક્શન લિસ્નર એક્શન પરફોર્મ નામની જે મેથડ છે એક્શન લિસ્નર ની, એમાં કોડ તમે 700 લખ્યો હોય છે બરાબર, પરંતુ તમે જો આ લાઈન નહીં લખી હોય તો શું થશે, તે ઇમ્પ્લિમેન્ટ નહીં થાય. એટલે તમારે પ્રેક્ટિકલમાં તમને એમ થશે મેં તો કોડ બધો 700 લખ્યો છે, પરંતુ આ એક લાઈનની જો ભૂલ હશે તો તમારું પ્રેક્ટિકલ પરફોર્મ નહીં થાય. એટલે ખાસ ધ્યાન રાખજો, 3 વસ્તુ યાદ રાખવાની. શું કે બટન ક્લિક ઇવેન્ટ તમારે જનરેટ કરવી છે તો પહેલા નંબર ઇમ્પ્લિમેન્ટ એક્શન લિસ્નર કરવાનું, બીજો નંબર અહીંયા એરર આવે એટલે ત્યાં અલ્ટર એન્ટર આપીને ઇમ્પ્લિમેન્ટ ઓલ એબ્સ્ટ્રેક્ટ મેથડ આપવાનું, બીજા નંબરનું એ બરાબર, એ આપો એટલે ડાયરેક્ટલી અહીંયા શું આ મેથડ આવી જાય બરાબર 2 નંબરમાં. તો ત્રીજા નંબરનું કે આ લાઈન તમારે શું કરવાની, કે btn ડોટ, તમે btn નામ રાખ્યું હોય કે બટન 1 રાખ્યું હોય બટન 2 રાખ્યું હોય, જે કંઈ પણ તમે યુઝ કરીશું એને ડોટ એડ એક્શન લિસ્નર અને બ્રેકેટમાં ધીસ એટલું એડ કરવાનું. તો કે આ 3 સ્ટેપ છે, તો આ 3 સ્ટેપમાં તમે ભૂલ કરી એટલે તમારી બટનની ક્લિક ઇવેન્ટ જનરેટ નહીં થાય, તો એ લખી રાખજો બરાબર. ત્યાર પછી નેક્સ્ટ કરીએ. હવે શું કરવાનું છે, આપણને ફ્રેમમાં બટન બતાય છે, જો અહીંયા હું ક્લિક કરું બરાબર, તો આ જે શો લખ્યું છે બરાબર, એ ત્યાં ટેક્સ્ટ થઈ જવું જોઈએ હાઈડ, ઠીક છે. અને લેબલ જે છે આપણને ડિસ્પ્લે થવું જોઈએ, અત્યારે કોઈ પણ વસ્તુ થતી નથી. આને મિનિમાઇઝ કરી દઈએ તો એનો કોડ હું તમને સમજાવું લખીને બરાબર. અહીંયા આવી જાવ, અહીંયા લખવાનું if e ડોટ e ક્યાંથી આવ્યો, તો કે અહીંયા જો એક્શન ઇવેન્ટ જે છે એનો e આવે છે બરાબર, એટલે કે જે બટનની એક્શન પરફોર્મ થયું હોય એ આમાં અહીંયા એનું ટેક્સ્ટ મળી શકે બરાબર. e ડોટ get action command equal ટુ જો શો હોય બરાબર, એટલે કે જે બટન ક્લિક થાય છે એનું ટેક્સ્ટ શો હોય તો શું કરવાનું છે, તો કે બટનનું જે ટેક્સ્ટ છે એને આપણે શું હાઈડ એવું સેટ કરી દેવાનું. શો હોય અને એની ઉપર ક્લિક કરીએ તો આપણે શું સેટ કરવાનું, તો કે હાઈડ. તો btn ડોટ સેટ
તો હવે આપણે એનું ટેક્સ્ટ કઈ રીતે સેટ કરવું એ પણ જોવું પડશે. તો કે ટાઇટલ નથી, ટેક્સ્ટ પણ નથી, એની માટે આપણે ચેક કરી લઈએ. હવે સેટ લેબલ આવે છે બરાબર, btn.set લેબલ. ખાસ ધ્યાન રાખજો, અહીંયા લખી દેવાનું હાઈટ બરાબર. ખાસ ધ્યાન રાખજો, તમે જ્યારે એક્ઝામમાં પરફોર્મન્સ આપતા હશો ત્યારે શું થશે કે તમને એમ થાય કે btn નું ટેક્સ્ટ સેટ કરવા છે, એટલે તમે લખશો btn.set ટેક્સ્ટ, પણ તમને એ મેથડ મળશે નહીં. તમે લખશો btn.set ટાઇટલ, પણ તમને એ મેથડ નહીં મળે. ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ તમારે કોઈ પણ બટન નું ટેક્સ્ટ એટલે કે લેબલ સેટ કરવું છે, ટેક્સ્ટ એટલે કે આપણને જે સામે બતાવે લેબલ બટન ની ઉપર, તો એની માટે btn.set લેબલ નામની મેથડ છે, લખી લેજો અને એક્ઝામ ટાઈમે રીડ પણ કરી લેજો બરાબર. હવે શો ઉપર ક્લિક કરશો એટલે શું થઈ જશે, તો કે તેનું હાઈટ થઈ જશે બરાબર. હવે એલ્સ માં જતો રહો, એલ્સ. હવે જો આ શો ના હોય બરાબર, જેવું તમે ક્લિક કરશો એટલે બટન નું ટેક્સ્ટ શું થઈ જશે, હાઈટ થઈ જશે. હવે જો હાઈડ હોય તો શું કરવાનું, શો કરવાનું છે, તો એલ્સ પાર્ટમાં આનું આ કોપી કરી લેવાનું તમારે બરાબર, અને અહીંયા હાઈડ છે ત્યાં લખી દેવાનું શો બરાબર. એટલું કરશો એટલે તમારું બટનનું ટેક્સ્ટ ટોગલ થઈ જશે. તો આને રન કરાવો, તો અહીંયા શો પર હું ક્લિક કરું, શો બતાય છે બરાબર, લખાઈ ગયું હાઈટ, હાઈટ બતાય છે. તો શો પર ક્લિક કરી તો હાઈટ, હવે હાઈટ પર ક્લિક કરું તો શો બરાબર. પરંતુ હવે આપણે લેબલ ડિસ્પ્લે કરાવવાનું છે, તો હવે આ કોડ તમને આવડી ગયો તો પેલો કોડ એકદમ ઈઝી છે બરાબર. તો અહીંયા જ્યારે શું શો હોય તો શું કરાવવાનું છે, શો ઉપર ક્લિક થાય ત્યારે આપણે લેબલને ડિસ્પ્લે કરાવવાનું છે બરાબર. ડિસ્પ્લે કરવા માટે lbl.set visibility ખાલી તમારે ટ્રુ કરી દેવાની છે, lbl.set visibility ટ્રુ બરાબર. હવે અહીંયા શું થશે, આ શો થી આપણે ડિસ્પ્લે કરાવવાનું છે, પરંતુ હવે જો શો ન હોય ને હાઈડ હોય તો શું કરવાનું બરાબર, શો હોય તો શું કરવાનું છે, બતાવવાનું છે. હવે જો હાઈડ આવે તો શું કરવાનું છે, તો આપણે એને હાઈડ કરવાનું છે. હાઈડ કરવા માટે lbl.set visibility false, અહીંયા ટ્રુ ની જગ્યાએ કરી દેવાનું false બરાબર. પ્રોગ્રામને હું રન કરું છું, અહીંયા શો બતાવે, શો ઉપર હું ક્લિક કરું તો જો એસ્કેપ પ્રોગ્રામિંગ શું આવ્યું, આ બટન નું ટેક્સ્ટ છે હાઈડ થઈ ગયો, અને એસ્કેપ પ્રોગ્રામિંગ શું થયું આપણને દેખાઈ ગયું. તો હવે આ એસ્કેપ પ્રોગ્રામિંગ જે લખ્યું છે એને મારે હાઈડ કરી દેવું, એટલે બતાવવા નથી દેવું. તો અહીંયા હું હાઈડ પર ક્લિક કરું એટલે જતું રહેશે, જતું રહ્યું. અને બટન નું ટેક્સ્ટ જો શું થઈ ગયું, શો થઈ ગયું. તો અહીંયા ફરીવાર ક્લિક કરું તો જો આવી ગયું એસ્કેપ પ્રોગ્રામિંગ, અને બટન નું ટેક્સ્ટ થઈ ગયું હાઈડ. તો આવી રીતે તમે પ્રોગ્રામિંગ લોજિકલી બનાવી શકો છો. આવો પ્રોગ્રામ પણ તમને પ્રેક્ટિકલમાં બતાવી શકાય છે. પરંતુ હવે એસ્કેપ પ્રોગ્રામિંગ અહીંયા આવે છે, એની બિલકુલ નીચે અહીંયા લાવી દઈએ આપણે હાઈડ બટન, આ સાઈડમાં આવે છે ને એને પહેલા બરોબર. તો એનું પણ કંઈક સેટલમેન્ટ કરવું પડશે, તો અહીંયા આપણે બાઉન્ડ થી તમે કરી શકો છો. અહીંયા 300 છે તો ત્યાં કરી દઈએ 260, ચેક કરીએ કેટલું નજીક આવે છે. જો ઘણું નજીક આવી ગયું. તો આવી રીતે તમે એનું સેટિંગ પણ કરી શકો છો. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, બીજા ફ્રેન્ડ સાથે શેર કરો, અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને બીજી વાત કે આપણે એસ્કેપ પ્રોગ્રામિંગ નામની એક સુપર એપ્લિકેશન બનાવી છે, જેમાં તમને સી લેંગ્વેજ, HTML, C++, ઓરેકલ બધા જ કોર્સ મળી રહેશે ફ્રીમાં. અને હું એની અપડેટ ટૂંક સમયમાં આપવાનો છું, જેમાં જાવા અને એડવાન્સ જાવા તો ઓલરેડી અવેલેબલ છે. તો જો તમારા પ્રોગ્રામનો કોડ જોતો હોય અથવા તો એક્ઝામ ટાઈમ રીડ કરવામાં ઇઝીલી તમારે નોટબુક ના યુઝ કરવી હોય તો તમે મારી એપ્લિકેશનનો યુઝ કરી શકો છો. તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં અવેલેબલ છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને બીજા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરજો. થેન્ક યુ.